હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. હું તમને આજે આ વિડીયો થ્રુ સમજાવીશ ફંક્શન એક્ઝામ્પલ ઇન ગો પ્રોગ્રામિંગ લેંગ્વેજ કેવી રીતે. તો મેઇન પેકેજ અને ફોર્મેટ પેકેજ તો ઓલરેડી ઇમ્પોર્ટ કરાવવાનું જ છે અને મેઇન ફંક્શન પણ દરેક પ્રોગ્રામમાં આવશે જ. તો મેઇન ફંક્શનમાં હું જે બીજું ફંક્શન છે જે હું ડિફાઇન કરું છું તેને હું કોલ કરાવડાવીશ. તો હું જે ફંક્શન કોલ કરાવડાવું છું મેઇન ફંક્શનની અંદર, ત્યાં મેં નીચેની સાઈડ લખેલું છે માય મેસેજ માય મેસેજ માય મેસેજ. એન્ડ મેં જે યુઝર ડિફાઇન ફંક્શન મતલબ કે જે અહીંયા સિન્ટેક્સ આપેલી છે ફંક્શન કીવર્ડ કે જે ગો લેંગ્વેજની અંદર FUNC તરીકે લખવામાં આવે છે, ત્યાં બાજુમાં લખેલું છે ફંક્શન નેમ. તો ફંક્શન નેમમાં આવશે માય મેસેજ. તો હું અહીંયા માય મેસેજ એ મારું યુઝર ડિફાઇન ફંક્શન બનાવી દઉં છું. ધેન આફ્ટર હું એની અંદર લખું છું fmt.print માય નેમ ઇઝ પૂજા પટેલ. તો હું આ ફંક્શનને 3 વખત કોલ કરું છું. ધેટ્સ વાય મને આઉટપુટમાં 3 વખત મારું નામ બતાવશે, માય નેમ ઇઝ પૂજા પટેલ, માય નેમ ઇઝ પૂજા પટેલ, માય નેમ ઇઝ પૂજા પટેલ. પણ આ મને જોઈન્ટમાં નહોતું સારું લાગતું, ધેટ્સ વાય મેં /n કમાન્ડનો યુઝ કરી દીધો, જેથી મને મારું જે આ નામ છે તે મને 3 અલગ અલગ લાઇન્સમાં જોવા મળે. હવે હું અહીંયા એક મેસેજ પ્રિન્ટ કરાવડાવીશ કે માય નેમ ઇઝ પૂજા પટેલ એન્ડ પ્લીઝ સબસ્ક્રાઇબ માય યુટ્યુબ ચેનલ. તો હું આટલો મેસેજ પ્રિન્ટ કરાવડાવીશ. ધેન આફ્ટર હું આ પ્રોગ્રામને અગેન રન કરાવડાવીશ. તો હું જે સિન્ટેક્સ લખું છું તે મને 3 ટાઈમ્સ આઉટપુટમાં જોવા મળશે, તે પણ ન્યૂ લાઇન્સની અંદર. Thanks for watching my video and please subscribe my YouTube channel if you like this video.